સો નેફ્રાઇટિક સિન્ડ્રોમ વાત કરીએ, નેફ્રાઇટિક that is hematuria, oliguria, hypertension. Hematuria, oliguria, hypertension, that is નેફ્રાઇટિક. ઓકે, પેલા નેફ્રાઇટિક્સ છે એમાં ટાઈપ 3 હાઇપરસેન્સિટિવ રિએક્શન આપણે કીધું હતું પીએસજીએન. ઓકે, પીએસજીએન ટાઈપ 3 હાઇપર શાર્પમાં આવતું હતું પીડિયાટ્રિકમાં મોસ્ટ કોમન હોય પીએસજીએન. બીજું શું હોય નેફ્રાઇટિકમાં, દેટ ઇઝ આઈજીએન નેફ્રાઇટિસ, બેર્જરેટિસ અને રેપિડલી આરપીજીએન. તો ત્રણ વિચારવાનું, પીએસજીએન, આઈ અને આર. ઓકે, પીર યાદ રાખો, નેફ્રાઇટિક પીર, હેમેટોરિયા, ઓલિગુરિયા, હાઇપરટેન્શન. ઓકે, પીએસજીએન ચાઇલ્ડમાં મોસ્ટ કોમન, સ્ટ્રેપ્ટોકોકલ પાયોજન દ્વારા, સ્ટ્રેપ્ટોકોકલ પાયોજન. હેમેટુરિયા 10 થી 21 દિવસ આફ્ટર ધ ફેરિંજાઇટિસ ઇમ્પેટિગો, પોસ્ટ ફેરિંજાઇટિસ. સ્ટ્રેન 12-4-1. ઓકે, C3 ટ્રાન્ઝિયન્ટ લો, 70% એન્ટી ડબલ સ્ટાન્ડર્ડ ડીએનએ અને 30% એસ લો. ઓકે, એ પરસિસ્ટન્ટલી લો 3. બાયોપ્સી ટુ રૂલ આઉટ આરપીજીએન નથી ને, બાયોપ્સી કરશું પરસિસ્ટન્ટલી. આમાં ટ્રાન્ઝિયન્ટ લો હશે 70% એન્ટી ડબલ સ્ટાન્ડર્ડ, 30% એસ લો. ઓકે, બીજું શું, હાઇપરસેલ્યુલર ગ્લોમેરુલસ દેખાય છે, હાઇપરસેલ્યુલર છે, સબ એપિથેલિયમ જોવા મળશે પીએસજીએનમાં, અને ગ્રેન્યુલર સ્કાય અપીરન્સ ઓફ ધ ઇમ્યુનોફ્લોરેસન્સ. અને બીજું કોલા કલર યુરિન હશે. ઓકે, યુરિન આપણે જોઈએ કોલા કલર હશે. પછી આઈજીએ નેફ્રાઇટિસની વાત કરીએ, આઈજીઓ નેફ્રાઇટિસ. ઓકે, એમાં શું હશે, દેટ ઇઝ બર્જરાઇટિસ, એડલ્ટમાં મોસ્ટ કોમન હશે. હેમેટોરિયા 3 દિવસ આફ્ટર ફેરિંજાઇટિસ, સિન ફેરિંજાઇટિસ, રિકરન્ટ ગ્રોસ હેમેટોરિયા. C3 હશે નોર્મલ. અને આમાં જોઈએ તો આઈજીજી મિઝેન્જિયલમાં થાય તો મિઝેન્જિયલ પ્રોલિફરેશન દેખાય, મિઝેન્જિયલ પ્રોલિફરેશન, મિઝેન્જિયલ ડિપોઝિટ્સ દેખાય. અને બર્જર માટે નવી ડ્રગ આવી, દેટ ઇઝ સ્પાર્સેન્ટન, એઆરબી પ્લસ એન્ડોથિલિન એન્ટાગોનિસ્ટ. ઓકે, એઆરબી પ્લસ એન્ડોથિલિન એન્ટાગોનિસ્ટ, સ્પાર્સેન્ટન આઈજીએ માટે. ઓકે, આરપીજીએન વાત કરીએ, આરપીજીએન તો રપ્ચર થશે, વ્રિંકલિંગ ઓફ ધ બેઝમેન્ટ મેમ્બ્રેન. ઓકે, રપ્ચર, વ્રિંકલિંગ ઓફ ધ બેઝમેન્ટ અને ક્રીશેન્ટ આવશે, આર ફોર ક્રીશેન્ટ. ઓકે, તો રપ્ચર, વ્રિંકલિંગ, ક્રીશેન્ટ આરપીજીએનમાં. ક્રિસેન્ટ્રિક ગ્લોમેરુલોનેફ્રાઇટિસ, જે ક્રિસેન્ટ હશે આ દેખાય, ધીસ ઇઝ ક્રિસેન્ટ. ઓકે, અહીંયા જોઈએ, ધીસ ઇઝ ધ ક્રિસેન્ટ આરપીજીએનમાં. આરઆરઆર કન્ટેન્ટ શું છે, ડબલ્યુબીસી ફિબ્રિન પેરાઇટલ એપિથેલિયલ સેલ. ઓકે, ડબલ્યુબીસી ફિબ્રિન પેરાઇટલ એપિથેલિયલ સેલ હશે. અને બીજું જોઈએ, દેટ ઇઝ લિનિયર હોય, લિનિયર ઇમ્યુનોફ્લોરેશનમાં, દેટ ઇઝ ગુડ પાસ્ચર સિન્ડ્રોમ, આરપીજીએન 1. ઓકે, લિનિયર હોય આરપીજીએન 1 ગુડ પાસ્ચર સિન્ડ્રોમમાં. ઓકે, અને આરપીજીએન 2માં દેટ ઇઝ સ્ટારિસ્કાય, 2માં સ્ટારિસ છે. ગ્રેન્યુલર કીધું હમણાં જે ગ્રેન્યુલર સ્ટારિસ્કાય, ગ્રેન્યુલર કીધું, દેટ ઇઝ ઇન ધ પીએસજીએન. પોસી ઇમ્યુન કે તો એનકા પોઝિટિવ વાસ્ક્યુલાઇટિસ, દેટ ઇઝ વેગનસ ગ્રેન્યુલોમેટિસ અને એમપીએ. ઓકે, જીપીએ અને એમપીએ. ઓકે, એમાં પોસી ઇમ્યુન, જીપીએ એમપીએ. હવે નેફ્રોટિક વાત કરીએ, નેફ્રોટિક તો એમાં શું હશે, ઓ વાળું, ઓલા હેમેટોરિયા હાઇપરટેન્શન ઓલિગુરિયા હતું, હાઇપરટેન્શન ઓલિગુરિયા. આમાં હશે નેફ્રોટિક, P4 પ્રોટીનુરિયા, મોર દેન 3.5 ગ્રામ પર ડે. સ્પોટ સેમ્પલમાં યુરિન પ્રોટીન મોર દેન 2 ગ્રામ પર પ્રોટીન પર ગ્રામ ઓફ ક્રિએટિન. ઓકે, તો મોર દેન 2 ગ્રામ પ્રોટીન પર ગ્રામ ઓફ યુરિનરી ક્રિએટિન. અને હાઇપો એલ્બુમિનિયમિયા હશે, હાઇપો એલ્બુમિનિયમિયા, સિરમ એલ્બુમિન લેસ દેન 2.5, પ્રોટીનુરિયા મોર દેન 3.5, હાઇપો એલ્બુમિનિયમિયા. ઓન્કોટિક પ્રેશર ઘટી જશે એટલે ઈડીમાં અરાઉન્ડ ધ આઈસ. ઓકે, અરાઉન્ડ ધ ઈડીમાં થઈ જશે નેફ્રોટિકમાં. ઓકે, અને નેફ્રોટિક સિન્ડ્રોમ ઇઝ હાઇપરકોએગ્યુલર સ્ટેટ, હાઇપરકોએગ્યુલર, યુરિનરી લોસ ઓફ પ્રોટીન CS, એન્ટીથ્રોમ્બિન 3, ફેરેટિન અને સેરુલોપ્લાઝમિન ઘટશે. પણ એ પૂછાઈ જશે ક્વેશ્ચનમાં વધારે, દેટ ઇઝ ફિબ્રિનોજન વેલ્યુ નોર્મલ થાય ઇન્ક્રીઝ હશે. ઓકે, ફિબ્રિનોજન વેલ્યુ નોર્મલ ઇન્ક્રીઝ હશે, બાકી યુરિનરી લોસ ઓફ પ્રોટીન CS, એન્ટીથ્રોમ્બિન 3, ફેરેટિન, સેરુલોપ્લાઝમિન ઘટશે, હાઇપરકોએગ્યુલર. તો કીધું પ્રોટીનુરિયા મોર દેન 3 ગ્રામ પર ડે, ઈડીમાં ફ્રોધી યુરિન, આ ક્લાસિકલ. હવે નેફ્રોટિકમાં કયા કયા હશે જોઈ લેવાનું, દેટ ઇઝ મિનિમલ ચેન ડિઝીઝ આ સાઈડ, પછી FSGS, મેમ્બ્રેનસ નેફ્રોપેથી અને MPGN. તો 4 ટોટલ, મિનિમલ, ફોકલ સેગમેન્ટલ ગ્રેન્યુલોસિરોસિસ, મેમ્બ્રેનસ અને MPGN. ઓકે, ટોટલ 4 કીધા. પહેલાં MMM વાળા છે 3, તો મિનિમલ ચેન ડિઝીઝ હતું. ઓકે, એ પહેલાં ચાઇલ્ડમાં મોસ્ટ કોમન મિનિમલ લોકોને ચાઇલ્ડમાં પ્રાયર અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન, ઇમ્યુનાઇઝેશન હોય તો એનસીડ્સ, હોજકિન્સ લિમ્ફોમા એસોસિએટેડ, એનસેડ હોજકિન લિમ્ફોમા, પ્રાયર અપર રેસ્પિરેટરી ઇમ્યુનાઇઝેશન. અને એમાં જોઈએ લાઇટ માઇક્રોસ્કોપી નોર્મલ હશે. ઓકે, લાઇટ માઇક્રોસ્કોપી નોર્મલ. અને આપણે જોઈએ મિનિમલ, તો એમાં પૂછાશે શું, પોડોસાઇટનું ઇફાસમેન્ટ થઈ જશે. કેમાં, તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપીમાં પોડોસાઇટનું ઇફાસમેન્ટ જોવા મળશે. અને નેફ્રોટિક સિન્ડ્રોમ અમુક વાત કરીએ, જેટ ઇઝ સ્ટીરોઇડ રેઝિસ્ટન્ટ નેફ્રોટિક સિન્ડ્રોમ. ઓકે, ચાર્જિંગ पे लगाओ. જેટ ઇઝ સ્ટીરોઇડ રેઝિસ્ટન્ટ હશે, દેટ ઇઝ મસ્ટ અંડરગો બાયોપ્સી અને નો રિસ્પોન્સ ટુ ટ્રીટમેન્ટ બાય 4 વીક્સ. ઓકે, નો રિસ્પોન્સ ટુ ટ્રીટમેન્ટ બાય 4 વીક્સ અને મસ્ટ અંડરગો બાયોપ્સી. સ્ટીરોઇડ રેઝિસ્ટન્ટ, ડ્રગ ઓફ ચોઇસ ટેક્રોલિમસ. ઓકે, અને સ્ટીરોઇડ ડિપેન્ડન્ટ હોય એમાં સિવિયર હોય તો MMF, મોર દેન 8 યર હોય તો સાયક્લોફોસ્ફોમાઇડ અને લેવામિસોલ માઇલ્ડ ડિઝીઝ. તો કયા કીધા સ્ટીરોઇડ ડિપેન્ડન્ટ કીધું અને સ્ટીરોઇડ રેઝિસ્ટન્ટ કીધું. તો સ્ટીરોઇડ રેઝિસ્ટન્ટ કીધું, નો રિસ્પોન્સ ટુ ટ્રીટમેન્ટ બાય 4 વીક્સ અને એમાં ટેક્રોલિમસ, રેઝિસ્ટન્સમાં ટેક્રોલિમસ. અને ડિપેન્ડન્ટમાં MMF, સિવિયર ડિઝીઝમાં સાયક્લોફોસ્ફોમાઇડ મોર દેન 8 યર અને લેવામિસોલ માઇલ્ડ ડિઝીઝ. ઓકે, પછી FSGSની વાત કરીએ, FSGS એડલ્ટમાં મોસ્ટ કોમન હોય,
એડલ્ટમાં મોસ્ટ. અને એમાં શું શું હશે આપણે બીજું, દેટ ઇઝ હિરોઇન આર એસોસિએટેડ, એચઆઈવી એસોસિએટેડ નેફ્રોપેથી, એપોલ 1 પોલીમોર્ફિઝમ. ઓકે, એચઆઈવી એસોસિએટેડ નેફ્રોપેથી, એપોલ 1 પોલીમોર્ફિઝમ, રિફ્લેક્સ નેફ્રોપેથી, ઓબેસિટી અને સિકલ સેલ એનિમિયા, NPHS2 અને TRPC6 અને એક્ટિનિન 4, આ 3 છે. તો એને NPHS2 દેટ ઇઝ પોડોસિન ઓટોઝોમલ રિસેસિવ ફોકલ સેગમેન્ટલ. ઓકે, પોડોસિન હશે ઓટોઝોમલ રેસેસિવ, ઓટોઝોમલ ડોમિનેન્ટ કે તો એક્ટિનિન 4 અને એડલ્ટમાં કે દેટ ઇઝ TRP6. ઓકે, તો અહીંયા જોઈએ TRPC6 કીધું, ઇફ TRPC6 દેટ ઇઝ એડલ્ટમાં ફોકલ સેગમેન્ટલ ગ્લોમ્યુલોસિસ. પછી આપણે એક્ટિનિન 4 કીધું. ઓકે, એક્ટિનિન 4 કીધું તો ઓટોઝોમલ ડોમિનેન્ટ ફોકલ સેગમેન્ટલ ગ્લોમ્યુલોસ્ક્લેરોસિસ, એની જ વાત થાય FSGS. NPHS2 દેટ ઇઝ પોડોસિન અને ઓટોઝોમલ રેસેસિવ હશે. ઓકે, તો NPHS2 પોડોસિન વાળું. અને એક હજી કન્જેનાઇટલ હોય દેટ ઇઝ નેફ્રિન વાળું, દેટ ઇઝ NPHS1. ઓકે, તો NPHS1 હોય તો ફિનિશ ટાઈપ કન્જેનાઇટલ. NPHS2 હોય, NPHS2 દેટ ઇઝ પોડોસિન ઓટોઝોમલ રેસેસિવ, એક્ટિનિન 4 વાળું ઓટોઝોમલ ડોમિનેન્ટ અને TRPC6 વાળું દેટ ઇઝ એડલ્ટમાં TRP જાય. ઓકે, એડલ્ટ TRPOમાં જાય. ઓકે, તો મેમ્બ્રેનસ નેફ્રોપેથી કહીએ તો મોસ્ટ કોમન ઇન એલ્ડરલી મેમ્બ્રેનસ એડિનોકાર્સિનોમા ઓફ લંગ, કોલોન, મેલેનોમા, લંગ, કોલોન, મેલેનોમા, પ્લાર2, થ્રોમ્બોસ્પોન્ડિન અને CD10. ઓકે, સબઇપિથેલિયલ ડિપોઝિટ છે, સબઇપિથેલિયલ ડિપોઝિટ. ઓકે, અને બીજું મેમ્બ્રેનસમાં સ્પાઇક એન્ડ ડોમ પેટર્ન. તો સ્પાઇક એન્ડ ડોમ પેટર્ન પૂછે તો મેમ્બ્રેનસમાં હશે સબઇપિથેલિયલ ડિપોઝિટ હશે. ઓકે, થ્રોમ્બોસ્પોન્ડિન, CD10, એડિનોકાર્સિનોમા લંગ, કોલોન, પેનેક્રિયાસ, પ્લાર2. ઓકે, પ્લાર2 મોસ્ટ કોમન ઇન એલ્ડરલી. તો MPGN વાત કરીએ, MPGN 1-2 હોય, પણ એડલ્ટમાં MPGN HBV, HCV, મલેરિયા અને મલેરિયા રહે, HBV, HCV, મલેરિયા રહે એડલ્ટમાં. C3 નેફ ડિઝીઝ, ટાઈપ 2 મેમ્બ્રેનસ ડિપોઝિટ. ઓકે, ટાઈપ 2માં મેમ્બ્રેનસ ડિપોઝિટ હશે અને ટાઈપ 1 હશે એમાં સબ એન્ડોથિલિયલ ડિપોઝિટ. તો ટાઈપ 1માં મેમ્બ્રેનમાં ડિપોઝિટ, ટાઈપ 1માં સબ એન્ડોથિલિયલ ડિપોઝિટ્સ. ઓકે, MPGNમાં. ઓકે, એમાં ટ્રેમ ટ્રેક અપિયરન્સ જોવા મળશે. ઓકે, MPGNમાં વાત કરીએ 1માં તો ટ્રેમ ટ્રેક અપિયરન્સ, અને 2માં વાત કરીએ 2માં દેટ ઇઝ થિકન્ડ વ્રિંકલ્ડ રપ્ચર્ડ બેઝમેન્ટ. થિકન્ડ હશે, વ્રિંકલ્ડ હશે, રપ્ચર્ડ બેઝમેન્ટ મેમ્બ્રેન. MPGN 2માં. ઓકે, ડેન્સ ડિપોઝિટ ડિઝીઝ DDD, MPGN 2 DDD 2 મતલબ DDD ડેન્સ ડિપોઝિટ, થિકન્ડ વ્રિંકલ્ડ રપ્ચર્ડ બેઝમેન્ટ મેમ્બ્રેન. ટાઈપ 2 C3 નેફ મેમ્બ્રેનસ ડિપોઝિટ. ઓકે, તો આ યાદ રાખજો, C3 નેફ ઇમ્પોર્ટન્ટ છે, ટાઈપ 2માં જોવા મળે MPGN ટાઈપ 2. ઓકે, રિનલ પેથોલોજી વાત કરીએ, ધીસ ઇઝ વેક્સી કિડની. ઓકે, ધીસ ઇઝ વેક્સી કિડની. એ કેમાં જોવા મળે? એમાઇલોડોસિસમાં. અમાઇલોડોસિસમાં જોવા મળે, દેટ ઇઝ વેક્સી કિડની, મોસ્ટ કોમન ઓર્ગેન અફેક્ટેડ. ઓકે, અમાઇલોડોસિસમાં વેક્સી કિડની આ દેખાય. ધીસ ઇઝ આપણે જોઈએ AL. ઓકે, હા થયું, ધીસ ઇઝ ઓકે. પછી AL હોય તો બેન્સ જોન્સ પ્રોટીનોરિયા. ઓકે, AL બેન્સ જોન્સ પ્રોટીનોરિયા, સાલ્મન કલર ઓન કોંગોરોઇડ લાઇટ માઇક્રોસ્કોપી. સલમાન દેખાય લાઇટમાં. ઓકે, સલમાન લાઇટ. ઓકે, સલમાન પિંક કલર ઓન કોંગોરોઇડ લાઇટ માઇક્રોસ્કોપી. AL બેન્સ જોન્સ પ્રોટીનોરિયા, અમાઇલોડોસિસ, વેક્સી કિડની. ઓકે, પછી આ કે ધીસ ઇઝ ફ્લી બીટન કિડની. ધીસ ઇઝ ફ્લી બીટન કિડની. ઓકે, આ દેખાય, ધીસ ઇઝ ફ્લી બીટન કિડની. અને આમાં જોઈએ હાઇલિન આર્ટેરિયોસ્ક્લેરોસિસ. ઓકે, તો ઓનિયન સ્કિનિંગ ઓફ ધ વેસલ્સ, ફ્લી બીટન કિડની, ઓલ્સો સીન ઇન RPGN, PSGN, મેલિગ્નન્ટ હાઇપરટેન્શન. ઓકે, તો ઇમ્પોર્ટન્ટ હતું મેલિગ્નન્ટ હાઇપરટેન્શન. ઓકે, RPGN, PSGN, મેલિગ્નન્ટ. ઓકે, પછી ધીસ ઇઝ લેધર ગ્રીન અપિયરન્સ. ઓકે, લેધર ગ્રીન અપિયરન્સ આ દેખાય, લેધર જેવું દેખાય, લેધર ગ્રીન. એમાં હાઇલિન હોય, લેધર ગ્રીન અપિયરન્સ એસોસિએટેડ વિથ ડાયાબિટીસ મેલાઇટસ. ઓકે, મેલિગ્નન્ટ હાઇપરટેન્શન, PSGN, RPGN, ઓનિયન સ્કિનિંગ, હાઇલિન, ડાયાબિટીસ મેલાઇટસ. ઓકે, પછી ક્રોનિક પાઇલોનેફ્રાઇટિસ હોય, ઇટ ઇઝ થાઇરોડાઇઝેશન ઓફ ધ ટ્યુબ્યુલ થઈ જાય, ટ્યુબ્યુલનું થાઇરોડાઇઝેશન, કોલોડ ફિલ્ડ ટ્યુબ્યુલ્સ, ક્રોનિક પાઇલોનેફ્રાઇટિસમાં થાઇરોડાઇઝેશન ઓફ ટ્યુબ્યુલ. હવે આ દેખાય, ધીસ ઇઝ ઓટોઝોમલ ડોમિનેન્ટ અને નાની નાની દેખાય ઓટોઝોમલ રેસેસિવ. તો ક્રોમોઝોમ 16-14 હોય, 16-14 ઇટ ઇઝ PKD1 અને D2 પોલિસિસ્ટિક. ક્રોમોઝોમ 16-14 PKD1, PKD2. ઓકે, અને પોલિસિસ્ટિન આરે હોય. એરોટિક ડાયસેક્શન, બેરી એન્યુરિઝમ, માઇટ્રલ વેલ પોલાપ્સ, ડાયવર્ટિક્યુલોસિસ. ઓકે, ડાયવર્ટિક્યુલોસિસ. પછી એરોટિક ડાયસેક્શન, બેરી એન્યુરિઝમ, માઇટ્રલ વેલ પોલાપ્સ, ડાયવર્ટિક્યુલોસિસ. PCKD એડલ્ટમાં હશે, સિસ્ટ ઇન ધ લીવર, સ્પ્લીન, પેનક્રિયાસ, નેવર ઇન ધ લંગ. ઓકે, લીવર, સ્પ્લીન, પેનક્રિયાસ લંગમાં નહીં હોય અને લીવરમાં મોસ્ટ કોમન હશે. ઓકે, રિસેસિવ PCKD વાત કરીએ તો ઇન્ફેન્ટમાં હોય ને એમાં PKHD, આમાં PKD1 હતું, આમાં PKHD આવી જશે. ઓકે, તો ઇન્ફન્ટને PKHD, ફાઇબ્રોસિસ્ટિન, પોલિસિસ્ટિન, ફાઇબ્રોસિસ્ટિન, કન્જેનાઇટલ હેપેટિક ફાઇબ્રોસિસ કરશે. અને સ્મૂથ આઉટર કોન્ટર વિથ માઇક્રોસિસ્ટ એટ ધ કોર્ટિકોમેડ્યુલર જંક્શન. ઓકે, ઇન્સ્ટેન્ટ રિનલ ડિઝીઝ બાય 1 year of age, ESRD બાય 1 year of age, PKHD ફાઇબ્રોસિસ્ટિન, AR ઓટોઝોમલ રિસેસિવ PCKD. ઓકે, હવે AKI પછી CKD જોઈશું. ઓકે, તો AKI ના આપણે પહેલાં બાયોમાર્કર કયા? તો સિસ્ટેસિન C, KIM1, NGAL, TIMP2, IGF, BP7. ઓકે, તો
આપણો કિમ ને ટ્રમ્પ ને એ બધા. ઓકે, તો સિસ્ટેટિન સી. ઓકે, સિસ્ટેટિન સી આપણો કિમ જોન 1, એન ઘેલે, ટ્રમ્પ ઇમ્પોર્ટન્ટ 2 અને IGF બીપી વધારે 7મું. ઓકે, IGF બીપી 7. ઓકે, પછી એકેઆઈ વાત કરીએ, કોર્ટિકો મેડ્યુલર ડિફરન્શિએશનમાં એકેઆઈ કોર્ટિકો મેડ્યુલર જંક્શન એકેઆઈમાં પ્રિઝર્વડ હશે, સાઇઝ નોર્મલ ટુ ઇન્ક્રીઝ હશે. ઓકે, નોર્મલ ટુ ઇન્ક્રીઝ કોર્ટિકો મેડ્યુલર ડિફરન્શિએશન એકેઆઈ છે પ્રિઝર્વ હશે. યુરિન ઓસ્મોલારિટી વેરિયેબલ, અનેમિયા નહીં હોય, મેટાબોલિક બોન ડિઝીઝ નહીં હોય, પણ કાસ્ટ જે છે હાઇલિન અને ટ્યુબ્યુલર. તો એકેઆઈમાં હાઇલિન ટ્યુબ્યુલર અને સીકેડી વાત કરીએ, સીકેડી તો એમાં ડિફરન્શિએશન લોસ્ટ, સાઇઝ કોન્ટ્રાક્ટેડ, પછી યુરિન ઓસ્મોલારિટી 1.010, આઇસોથેન્યુરિયા. ઓકે, એનેમિયા હશે, મેટાબોલિક બોન ડિઝીઝ હશે અને બ્રોડ વેક્સી. ઓકે, તો હાઇલિન ટ્યુબ્યુલર, બ્રોડ વેક્સી, હાઇલિન ટ્યુબ્યુલર બ્રોડ વેક્સી, CMD લોસ્ટ, કોન્ટ્રાક્ટેડ, એનેમિયા હશે, મેટાબોલિક બોન ડિઝીઝ હશે. તો આ દેખાય, ધીસ ઇઝ હાઇલિન કાસ્ટ. યુ કેન સી ધીયર ધીસ ઇઝ હાઇલિન કાસ્ટ. ઓકે, એ જે કેમાં જોવા મળે, આપણે એકેઆઈમાં વાત કરી હતી હાઇલિન કાસ્ટ. બીજે ક્યાં જોવા મળે હાઇલિન કાસ્ટ? સીન ડિહાઇડ્રેશન, આ ટેમ્સ હોર્સફોલ હોય એમાં હાઇલિન કાસ્ટ જોવા મળે. ટેમ્સ હોર્સફોલ, ડિહાઇડ્રેશન, ફીવર, સ્ટ્રેસ, પ્રેગ્નન્સી. ઓકે, ડિહાઇડ્રેશન, ફીવર, સ્ટ્રેસ, પ્રેગ્નન્સી અને ટેમ્સ હોર્સફોલ ઇઝ હાઇલિન કાસ્ટ. ઓકે, યાદ રાખજો હાઇલિન કાસ્ટ. WBC કાસ્ટ દેખાય, ધીસ WBC કાસ્ટ ઇઝ પાઇલોનેફ્રાઇટિસ અને ઓટોઇમ્યુન એલર્જીક ઇન્ટરસ્ટિશિયલ નેફ્રાઇટિસ. ઓકે, પાઇલો અને એલર્જીક ઇન્ટરસ્ટિશિયલ. પછી ધીસ ઇઝ RBC કાસ્ટ સીન ઇન ગ્લોમેરુલોનેફ્રાઇટિસ. પછી આ ટ્યુબ્યુલર અને ગ્રેન્યુલર કાસ્ટ અને મડી બ્રાઉન કાસ્ટ. ઓકે, મડી બ્રાઉન કાસ્ટ દેખાય અને ટ્યુબ્યુલર અને ગ્રેન્યુલર કાસ્ટ દેખાય. આ બંને જોવા મળશે ATNમાં, દેટ ઇઝ એક્યુટ ટ્યુબ્યુલર નેક્રોસિસ. અને બ્રોડ અને વેક્સી કાસ્ટ, ધીસ ઇઝ બ્રોડ અને વેક્સી કાસ્ટ સીન ઇન ધ CKDમાં. ઓકે, આ થઈ ગયું. હવે આગળ જઈએ, દેટ ઇઝ પ્રી રીનલ અને એક્યુટ ટ્યુબ્યુલર નેક્રોસિસ. ઓકે, તો પ્રી રીનલ વાત હોય તો રીનલ પહેલાં તો કયા, તો હાઇપોવોલ્યુમિયા, વોલ્યુમ ઘટી ગયું હોય તો એ થાય પ્રી રીનલ. ઓકે, પછી કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર, NSAIDs હોય, ACE ઇન્હિબિટર, હેપેટોરિનલ સિન્ડ્રોમ. તો હાઇપોવોલ્યુમિયા, કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર. ઓકે, હાઇપોવોલ્યુમિયા હોય, કન્જેસ્ટિવ હાર્ટ ફેલિયર હોય, NSAIDs હોય, ACE ઇન્હિબિટર અથવા હેપેટોરિનલ સિન્ડ્રોમ, ACE ઇન્હિબિટર, હેપેટોરિનલ સિન્ડ્રોમ. ઓકે, તો ફ્રેક્શનલ એક્સક્રિએશન ઓફ ધ સોડિયમ લેસ દેન 1% હશે. યુરિન સોડિયમ લેસ દેન 10 મિલીગ્રામ પર લિટર. યુરિન ઓસ્મોલારિટી વધારે હશે, મોર દેન 500. બ્લડ યુરિયા નાઇટ્રોજન બાય ક્રિએટિનિન મોર દેન 1 હશે, 20:1 હાઇલિન ક્લાસ જોવા મળે પ્રી રીનલમાં. ઓકે, પહેલામાં હાઇલિન ક્લાસ જોવા મળશે. તો ATNમાં આપણને ખબર છે ગ્રેન્યુલર મડી બ્રાઉન ક્લાસ જોવા મળશે. ગ્રેન્યુલર મડી બ્રાઉન ક્લાસ પણ ઇમ્પોર્ટન્ટ ફીચર બીજા કયા, દેટ ઇઝ આમાં સીન આરે હશે. ઓકે, એક્યુટ ટ્યુબ્યુલર નેક્રોસિસ, ગ્લોમેરુલોનેફ્રાઇટિસ, ઇન્ટરસ્ટિશિયલ અને ટ્યુબ્યુલર. ગ્લોમેરુલોનેફ્રાઇટિસ, ઇન્ટરસ્ટિશિયલ, ટ્યુબ્યુલર. પહેલાં તો GIT થઈ ગયું, GIT. પણ પછી એમાં વાત કરીએ એની અંદર, દેટ ઇઝ સીન હશે. ઓકે, સીન હશે એક્યુટ ટ્યુબ્યુલર નેક્રોસિસમાં, દેટ ઇઝ સેપ્સિસ, ઇસ્કેમિયા, નેફ્રોટોક્સિન્સ. ઓકે, પછી એમાં કયા નેફ્રોટોક્સિન્સમાં વાત કરીએ તો આપણે કઈ રીતે થાય, દેટ ઇઝ રાબડોમાયોલાઇસિસમાં, ઇન્ટરવેન્ટ્રિક્યુલર હેમરેજ, ટ્યુમરલાઇસિસ, ઇન્ટ્રાવાસ્ક્યુલર હેમરેજ, ટ્યુમરલાઇસિસ, મલ્ટિપલ માઇલોમા, ડ્રગ્સ, આયોડિનેટેડ કોન્ટ્રાસ્ટ. ઓકે, આ બધા કન્ડિશન હશે જેમાં જોવા મળશે આપણને કે કયા, રાબડોમાયોલાઇસિસ, ઇન્ટ્રાવાસ્ક્યુલર હેમરેજ, પછી ટ્યુમરલાઇસિસ. ઓકે, પછી મલ્ટિપલ માઇલોમા, ડ્રગ્સ અને આયોડિનેટેડ કોન્ટ્રાસ્ટ. ઓકે, મોર દેન 1% હશે. ફિનલ એક્સક્રેશન સોડિયમ મોર દેન 20 મિલીગ્રામ પર લિટર. યુરિન સોડિયમ, યુરિન ઓસ્મોલારિટી લેસ દેન 350. ઓકે, બ્લડ યુરિયા નાઇટ્રોજન ક્રિએટિનિન લેસ દેન 10:1. યુરિન કાસ્ટ ગ્રેન્યુલર મડી બ્રાઉન કાસ્ટ, હશે. ઓકે, પછી રાઇફલ ક્રાઇટેરિયા છે. રાઇફલ ક્રાઇટેરિયા કેડિગો સ્ટેજિંગ અને એකිન સ્ટેજિંગ. ઓકે, તો રાઇફલ સ્ટેજિંગ વાત કરીએ, દેટ ઇઝ RIFL નું ફૂલ ફોર્મ કરી દે, રિસ્ક, ઇન્જરી, ફેલિયર, લોસ, એન્ડ સ્ટેજ. ઓકે, રાઇફલ રિસ્ક થઈ ગયું, કેડિગો સ્ટેજ 1, કેડિગો સ્ટેજ 2, કેડિગો સ્ટેજ 3. ઓકે, તો રિસ્ક, ઇન્જરી, ફેલિયર, લોસ, એન્ડ સ્ટેજ. ઓકે, તો કેડિગો સ્ટેજિંગની વાત કરીએ, દેટ ઇઝ ડિક્રીઝિસ બાય EGFR, ડિક્રીઝિસ બાય પેલા રાઇફલ રિસ્ક, ઇન્જરી, ફેલિયર, લોસ, એન્ડ સ્ટેજ. પછી કેડિગો સ્ટેજ 1, 2, 3 એમાં EGFR 25%, 50%, 25, 75 અને ક્રિએટિનિન ઇન્ક્રીઝ બાય 1.5, 2x અને 3x. 1.5, 2, 3, 25, 75 અને persistent failure loss more than 4 weeks. ઓકે, લોસમાં persistent failure more than 4 weeks અને persistent renal failure more than 3 month, 4 week, 3 month. અને એකිન સ્ટેજિંગ વાત કરીએ, યુરિન આઉટપુટ લેસ દેન 0.5 ml per kg for 8 hours. 16 અને 24, 8 2 16, 8 3 24, 8 16 24 યાદ રાખવાનું. અને 0.5, 0.5, 0.5. ઓકે, ઓર એન્યુરિક ફોર 12 hours, એ 3માં આવશે. ઓકે, તો આ સ્ટેજિંગનું થઈ ગયું. હવે અહીંયા જોઈએ બીજું, દેટ ઇઝ કોલેસ્ટ્રોલ માઇક્રોએમ્બોલાઈ. ઓકે, યુ કેન સી હિયર કોલેસ્ટ્રોલ માઇક્રોએમ્બોલાઈ, હોલેન હોસ્ટ પ્લેક દેખાય, હોલેન હોસ્ટ પ્લેક, કોલેસ્ટ્રોલ માઇક્રોએમ્બોલાઈ અને લિબિડો રેટિક્યુલારિસ, પર્પલ સ્કિન. ઓકે, આમાં રેટિનામાં જોવા મળશે કોલેસ્ટ્રોલ માઇક્રોએમ્બોલાઈ, હોલેન હોસ્ટ પ્લેક, લિબિડો રેટિક્યુલારિસ, ઇઝનોફિલિયા મે બી સીન
ઓકે, પોસ્ટ એન્જિયોપ્લાસ્ટી એક્યુટ ટ્યુબ્યુલર નેક્રોસિસ દેટ ઇઝ એથ્રોએમ્બોલિક ડિસીઝ. ઓકે, કોલેસ્ટ્રોલ એથ્રોએમ્બોલિક ડિસીઝની વાત થાય. ઓકે, અને બીજું એલર્જીક ઇન્ટરસ્ટિશિયલ નેફ્રાઇટિસ, એમાં ફીવર, રેસ પ્લસ ઇઝિનોફિલિયા પ્લસ ડ્રગ્સ એન્સિડ્સના લીધે. તો ઇઝિનોફિલિયા મે બી સીન ઇન ધ એથ્રોએમ્બોલિક, પણ એમાં હોલેનોસ પ્લેક, લિવિડો રેટિક્યુલસ, પોસ્ટ એન્જિયોપ્લાસ્ટી હોય તો એથ્રોએમ્બોલિક વિચારવાનું. ઓકે, એમાં કોલેસ્ટ્રોલ એમ્બોલાય હશે. અને એલર્જીક ઇન્ટરસ્ટિશિયલ કે તો ડ્રગની હિસ્ટ્રી જોવાની, ડ્રગ એન્સિડ્સ, ઇઝિનોફિલિયા, ફીવર, રેસ, ડ્રગની હિસ્ટ્રી જોવાની એલર્જીક ઇન્ટરસ્ટિશિયલમાં. ઓકે, હવે સીકેડીની વાત કરીએ, ક્રોનિક કિડની ડિઝીઝ. મોસ્ટ એપ્રોપ્રિએટ ડેફિનેટિવ ટ્રીટમેન્ટ ઇન પેશન્ટ વિથ સીકેડી, તો ડાર્બોપોઇટિન મોસ્ટ ઇફેક્ટિવ. ઓકે, પેશન્ટ હોય સીકેડીમાં મોસ્ટ એપ્રોપ્રિએટ. અને એમઆઈ પેશન્ટ વિથ સીકેડી હોય તો મોસ્ટ કોમન બેસ્ટ સિરિયલ ટ્રોપોનિન લેવર ઓવર 6 અવર. ઓકે, ઓવર 6 અવર. ઓકે, એમઆઈ પેશન્ટ વિથ સીકેડી હોય તો ઇન્વેસ્ટિગેશન કહીએ તો બેસ્ટ કહ્યું તો સિરિયલ ટ્રોપોનિન લેવલ ઓવર ધ 6 અવર્સ. ઓકે, સીકેડીમાં બેસ્ટ કહ્યું તો સિરિયલ ટ્રોપોનિન કરવાનું ઓવર 6 અવર. પણ આપણે બીજું હવે જોઈએ સીકેડીની ગ્રેડિંગ, તો 1, 2, 3, 4 અને 5, પણ 3માં એ બી છે અહીંયા જે પૂછશે. ઓકે, 3AB એ જ પૂછશે. ઓકે, તો સૌથી પહેલાં કઈ રીતે, તો 5 હશે તો લેસ દેન 15 હશે. ઓકે, 4માં 15 થી 30, પછી 3B અને 3A વધારે પૂછે છે કે 30 થી 45, 45 થી 60 અને 60 થી 90. ઓકે, તો એ પૂછીશું સ્ટેજ 3B પૂછાણો છે, દેટ ઇઝ 30 થી 45. ઓકે, 15 થી 30, 30 થી 45 સ્ટેજ 3B. ઓકે, પછી શું સ્ટેજ 1, 2 હશે દેટ ઇઝ રિવર્સિબલ. ઓકે, સ્ટેજ 1, 2 રિવર્સિબલ હશે અને સ્લો ધ પ્રોગ્રેશન. ઓકે, સ્ટેજ 1, 2 રિવર્સિબલ હશે. સ્ટેજ 3બીમાં આપણે ટ્રીટ કરશું કોમ્પ્લિકેશન મેં, સ્ટેજ 4માં પ્રિપેર કરશું, અને સ્ટેજ 5માં તો આપણે રિનલ રિપ્લેસમેન્ટ થેરપી મેન્ડેટરી અથવા ડેસ્ટ. ઓકે, પછી સ્ટેજ 1માં શું દેખવા મળે, there is a પ્રોટીનુરિયા, પછી હાઇપરટેન્શન, પછી ઇન્ક્રીઝ પીટીએસ સ્ટેજ 3માં. સ્ટેજ 3બીમાં અનેમિયા થઈ જશે, અને પછી એસિડોસિસ, અને પછી છેલ્લે તો યુરેમિયા. ઓકે, હાઇપરથાઇરોઇડિઝમ કરી દે પછી હાઇપરટેન્શનથી અનેમિયામાં વચ્ચે જશે, એમાં પીટીએચ વચ્ચે, અનેમિયાથી એસિડોસિસમાં ફોસ્ફેટ અને કેલ્શિયમ વચ્ચે. ઓકે, સ્ટેજ 3B ફોસ્ફેટ અને કેલ્શિયમ વચ્ચે 3B થી 4માં જાય ત્યારે. ઓકે, તો 1, 2 રિવર્સિબલ સ્લો ધ, 3ABમાં ટ્રીટમાં કોમ્પ્લિકેશન, સ્ટેજ 4માં પ્રિપેર ફોર ધ રિનલ રિપ્લેસમેન્ટ થેરપી, સ્ટેજ 5માં મેન્ડેટરી. ઓકે, પછી મોસ્ટ કોમન કોઝ ઓફ ડેથ કહીએ, મોસ્ટ કોમન કોઝ ઓફ ડેથ. ઓકે, દેટ ઇઝ CVS causes due to accelerated atherosclerosis. ઓકે, એનિમિયા હોય તો EPO ડેફિશિયન્સી ટ્રીટમેન્ટ EPO સપ્લિમેન્ટેશન. ઓકે, EPO સપ્લિમેન્ટેશન. સાઇડ ઇફેક્ટ હાઇપરટેન્શન હોય, ટાર્ગેટ હિમોગ્લોબિન 10 થી 11.5. ઓકે, બોન ડિઝીઝ હોય ડિક્રીઝ આલ્ફા 1 હાઇડ્રોક્સિલેઝ, ડિક્રીઝ કેલ્શિયમ, ઇન્ક્રીઝ પીટીએચ, ફોસ્ફેટ હાઈ. ઓકે, આલ્ફા 1 હાઇડ્રોક્સિલેઝ ઓછું હશે, કેલ્શિયમ ઓછું હશે, એટલે પીટીએચ હશે એ વધારે હશે, ફોસ્ફેટ હાઈ, ALP તો વધારે હશે. ઓકે, પછી કેલ્સીફાઇલેક્સિસ દેટ ઇઝ કેલ્શિયમ ફોસ્ફેટ ઇન ધ બ્લડ વેસલ, અને અહીંયા જોઈએ કેલ્સીફાઇલેક્સિસ દેટ ઇઝ કેલ્શિયમ ફોસ્ફેટ in the blood vessel, necrotic lesion due to calcium 3 phosphate. Okay, deposits in the blood vessel, અને રગર જર્સી સ્પાઇન જોવા મળશે. ઓકે, રગર જર્સી સ્પાઇન સીકેડીમાં જોવા મળશે. અને આપણે એસિડ બેઝમાં વાત કરીએ, નગમાં ફોલોડ બાય અગમાં, ALP વધારે કીધું. યુરેમિયા જોઈએ તો એમાં ઇન્ડિકેશન ઓફ ડાયાલિસિસ ક્યારે, ઇટ ઇઝ પેરિકાર્ડાઇટિસ હોય. કયા તો પેરિકાર્ડાઇટિસ હોય, પેરિફેરલ એડીમા હોય, પીએચ લેસ દેન 7.2, પોટેશિયમ મોર દેન 6.5, એન્સેફેલોપેથી હશે, અને ડાયાલિસિસ ડિસઇક્વિલિબ્રિયમ સિન્ડ્રોમ થઈ જશે, ડ્રગ ઓફ ચોઇસ મેન્ડેટરી તો કીધું હતું, પણ પેરિકાર્ડાઇટિસ, પેરિફેરલ એડીમા, પીએચ લેસ દેન 7.2, પોટેશિયમ મોર દેન 6.5, એન્સેફેલોપેથી. ઓકે, આ થઈ ગયું. હવે ડાયાલિસિસ, હિમોડાયાલિસિસ કહીએ તો ક્યાં એકેઆઈ હોય તો ઇન્ટરનલ જુગ્યુલર વેન મોર દેન સબક્લેવિયન. તો જોવાનું એકેઆઈ પૂછ્યું સીકેડી, એકેઆઈ પૂછ્યું તો ઇન્ટરનલ જુગ્યુલર વેન મોર દેન સબક્લેવિયન વેન. મોસ્ટ કોમન સાઇડ ઇફેક્ટ હાઇપોટેન્શન હશે. ઓકે, અને સીકેડી પૂછે તો કયું તો દેટ ઇઝ સિમિનો બ્રેસિકા ફેસ્યુલા. ઓકે, રેડિયલ આર્ટરી સેફેલિક વેન માટે. તો એકેઆઈ પૂછે તો ઇન્ટરનલ જુગ્યુલર વેન, અને સીકેડી પૂછે તો સિમિનો બ્રેસિકા ફેસ્યુલા, રેડિયલ આર્ટરી સેફેલિક વેન. અને મોસ્ટ કોમન કોમ્પ્લિકેશન રિકરન્ટ હિમોડાયાલિસિસ હોય તો એક્સેલરેટેડ એથ્રોસ્ક્લેરોસિસ, ડાયાલિસિસ ડિમેન્શિયા A-beta 2, અને ડાયાલિસિસ ડિસઇક્વિલિબ્રિયમ સિન્ડ્રોમ તો મેનિટોલ કીધું હમણાં જ. ઓકે, ઇન્ડિકેશન અહીંયા જ કીધું, પેરિકાર્ડાઇટિસ કીધું તો આમ યુરેમિક પેરિકાર્ડાઇટિસ એબ્સોલ્યુટ ઇન્ડિકેશન. ઓકે, આ એબ્સોલ્યુટ છે. બાકી આપણે ઇન્સેફ્લોપેથી એ મેલેના પ્લસ બીપી ઘટે તો, મેટાબોલિક એસિડોસિસ, ઇન્ક્રીઝ પોટેશિયમ, ઇન્ક્રીઝ હાઇપરટેન્શન, એવું યાદ રાખવાનું. રિફ્રેક્ટરી ટુ મેડિકલ ટ્રીટમેન્ટ. ઓકે, તો મેટાબોલિક એસિડોસિસ, પોટેશિયમ વધે, હાઇપરટેન્શન થાય, રિફ્રેક્ટરી ટુ મેડિકલ ટ્રીટમેન્ટ, પેરિકાર્ડાઇટિસ, એન્સેફેલોપેથી, મેલેના બીપી ઘટે. ઓકે, હવે ડાયરેક્ટ સીધા 2 પેજ બધા, દેટ ઇઝ એસિડ બેઝ ઇમ્બેલેન્સ અને આ કરતે. ઓકે, તો પીએચ આપેલું હોય, પીએચ આઈડિયલ કેટલું 7.4. ઓકે, 7.4, CO2 40 અને બાયકાર્બોનેટ 24 હોય, આ યાદ રાખી લો. ઓકે, હવે મેટાબોલિક એસિડોસિસ અને એલ્કેલોસિસ, તો એસિડોસિસ એલ્કેલોસિસ હોય, મેટાબોલિક અને રેસ્પિરેટરી. ઓકે, તો મેટાબોલિક એસિડોસિસ છે તો પીએચ ઘટવાનું, એલ્કેલોસમાં વધવાનું, રેસ્પિરેટરીમાં ઘટશે, અને એસિડોસિસમાં પીએચ ઘટશે. ઓકે,
તો વાત કરીએ મેટાબોલિક છે, દેટ ઇઝ પ્રાઇમરી ચેન્જ શું હશે, મેટાબોલિઝમ એટલે HCO3 ઓછું થશે. એસિડોસિસ જોઈ લઈએ, HCO3 ઇઝ ડિક્રીઝ, HCO3 ડિક્રીઝ. અને રેસ્પાયરેટરી હોય તો CO2 વધશે, એના હારે જ ઊંધું કરી દેવાનું, HCO3 ઘટે, CO2 ઘટે, CO2 વધે તો HCO3 વધે. ઓકે, અને આનું એક્ઝેક્ટ ઉપર જોઈશે મેટાબોલિક એલ્કલોસિસ, કારણ કે એલ્કલોસિસ થઈ ગયું ને મેટાલિક એટલે HCO3 વધશે, CO2 વધશે, અને આમાં CO2 ઘટશે, HCO3 ઘટશે. ઓકે, એવી રીતે. અને વિન્ટર ફોર્મ્યુલા શું છે, PCO2 1.5 બાયકાર્બોનેટ પ્લસ 8 ± 2 કમ્પન્સેશન ઓફ મેટાબોલિક એસિડોસિસ. વિન્ટર ફોર્મ્યુલા કમ્પન્સેશન માટે. ઓકે, એસિડોસિસને આમાં જોવું હોય આવી રીતે આપેલો છે, આર્ટિયલ બ્લડ પીએચ વસીસ આર્ટિયલ પ્લાઝમા બાયકાર્બોનેટ. ઓકે, તો એમાં કઈ રીતે જોવાનું, આ નોર્મલ છે. ઓકે, 7.4 કીધું. હવે આ બાજુ આવે ઓછું થાય એટલે એનો મતલબ એસિડોસિસ છે, તો આ બાજુ એસિડ, આ બાજુ એલ્કેલોસિસ હશે. એલ્કેલોસિસ મેટાબોલિક એટલે વધારે પડતું, એવું યાદ રાખશો, મેટાબોલિક એટલે વધારે પડતું ઉપર હશે મેટાબોલિક એલ્કેલોસિસ. ઓકે, અને નીચે હશે એ આપણે એક્યુટ રેસ્પાયરેટરી, એનાથી વધારે હોય તો ક્રોનિક રેસ્પાયરેટરી. ઓકે, મને છે તો એલ્કેલોસિસ. તો હવે આનું એક્ઝેક્ટ ઓપોઝિટ કરવાનું, એક્યુટ રેસ્પાયરેટરી હતું તો આ બાજુ જ એક્યુટ રેસ્પાયરેટરી થઈ જશે, અને આ બાજુ મેટાબોલિક હતું આપણું, આ બાજુ મેટાબોલિક તો એ જ આવી જશે અહીંયા મેટાબોલિક, અને અહીંયા ક્રોનિક હતું તો એ ઉપર જઈને ક્રોનિક જતું રહેશે. ઉપર આ એક સાઈડનું યાદ રાખો, એલ્કેલોસિસનું ઊંધું કરી દેવાનું, નીચે ક્રોનિક, અહીંયા એક્યુટ, ઉપર મેટાબોલિક. ઓકે, હવે ક્વેશ્ચન અહીંયા જોઈ લઈએ, અહીંયા જ શું કીધું કે પીએચ 7.3 આપણે નોર્મલ 7.4 હતો, બટ અહીંયા ખબર પડી ગઈ એસિડોસિસ છે. PCO2 35 છે, આપણું નોર્મલ PCO2 કેટલું હતું ઉપર જોઈએ છે, તો PCO2 હતું 40. ઓકે, તો 40 PCO2 ઘટ્યું હોય, અને બાયકાર્બોનેટ કેટલું હોય, બાયકાર્બોનેટ ઓછું જશે. ઓકે, આપ્યું નથી પણ વિલ મેન છે. ઓકે, મેટાબોલિક એસિડોસિસ હતા, બેમાંથી એક ઘટ્યું. હવે કીધું શું કે બાયકાર એક જ આપશે, એટલે CO2 ઇઝ ઓછું, CO2 ઓછું હોય તો બાયકાર્બોનેટ ઓછું હશે, મેટાબોલિક એસિડોસિસ છે. બસ પતી ગયું. બસ પછી વાત કરીએ પેશન્ટ હેવિંગ 7.12 એટલે આ કેવું થયું, પીએચ 7.4 હોય ઓછું હોય એટલે એસિડોસિસ કાં તો મેટાબોલિક કા રેસ્પાયરેટરી. અહીંયા જોઈએ, અહીંયા જ એસિડોસિસમાં શું કીધું, બાયકાર્બોનેટ 50 કીધું હોય. ઓકે, બાયકાર્બોનેટ કીધું એટલે સોરી PCO2 કીધું હોય 50 જેટલું, એનો મતલબ PCO2 વધી ગયું હોય. ઓકે, તો અહીંયા જોઈએ રેસ્પાયરેટરી એસિડોસિસ હોય, એસિડોસિસ તો પીએચ ઓછું હોય અને CO2 વધારે હોય અને બાયકાર્બોનેટ વધારે હોય તો રેસ્પાયરેટરી એસિડોસિસ વિથ રિનલ કમ્પન્સેશન. ઓકે, રેસ્પાયરેટરી એસિડોસિસ છે. ઓકે, સારી હોય. હવે આ જોઈએ કે આ કઈ રીતે છે, તો પીએચ કેટલું કીધું, 7.27 કીધું, તો એસિડોસિસ જ છે. બાયકાર્બોનેટ ઓછું અને PCO2 ઓછું. ઓકે, તો બાયકાર્બોનેટ ઓછું, PCO2 ઓછું, એ કયું છે, ઇટ ઇઝ આપણે જોઈએ મેટાબોલિક એસિડોસિસ, રેસ્પાયરેટરી હતું. ઓકે, તો આમાં શું બાયકાર્બોનેટ મેટાબોલિક એસિડોસિસ થઈ ગયું. ઓકે, ધીસ ઇઝ મેટાબોલિક એસિડોસિસ વિથ ઓર વિધાઉટ રેસ્પાયરેટરી કન્સન્ટ. આ પૂછ્યું કમ્પન્સેશન છે કે નહીં. ઓકે, એનો ક્વેશ્ચન શું, આપણે એના માટે આપણે કેલ્ક્યુલેટ કરવા કરશું. આપણો કીધું વિન્ટર આ વિન્ટર ફોર્મ્યુલા 1.5 બાયકાર્બોનેટ પ્લસ 8 ± 2, તો બાયકાર્બોનેટ કેટલું હોય, બાયકાર્બોનેટ ગીવન ઇઝ 14, તો 14 નાખો પ્લસ 8 - 2 27, 8 એટલે 27 31, અને 27 31 હોય અને આપણું PCO2 કેટલું હોય 28, 27 31ની રેન્જમાં એટલે કમ્પન્સેશન થયેલું છે. ઓકે, એનો મતલબ કમ્પન્સેશન થયેલું હોય. ઓકે, એ PCO2 જો વધારે હોય કમ્પન્સેશન કરતા તો એસિડોસિસ, ઓછું હોય તો એલ્કેલોસિસ. ઓકે, વધારે હોય તો એસિડોસિસ, ઓછું હોય તો એલ્કેલોસિસ. ઓકે, પછી આ ક્વેશ્ચન જોવો કે પેશન્ટ હતું, નોન કેસ ઓફ CKD હતું, એઝ કમ્પ્લેન્ટ ઓફ વોમિટિંગ, પીએચ 7.4 એટલે નોર્મલ. ઓકે, PCO2 બાયકાર્બોનેટ 25, ક્લોરાઇડ. સો વોટ ઇઝ ધ મેટાબોલિક કાર્બોનેટ, PCO2 40. તો હગમાં નગમાં કયું હોય એ માટે કીધું નથી, પણ ફોર્મ્યુલા યાદ રાખો, સોડિયમ માઇનસ ક્લોરાઇડ પ્લસ બાયકાર્બોનેટ. તો સોડિયમ કેટલું આપેલું હોય, CKD વોમિટિંગ રિપોર્ટિંગ પીએચ આટલું, CO2 આટલું, સોડિયમ 145 નાખો, ક્લોરાઇડ જેટલો આપેલો એ નાખો, બાયકાર્બોનેટ જે આપેલો એ નાખો, તો કેટલું મળે 20. તો 20 ઇઝ હાઈ, તો હગમાં 20 કઈ રીતે હાઈ, તો અહીંયા જોઈએ કે નોર્મલ કેટલું, એટલે એનાઇન ગેપ નોર્મલ 12 ± 4 હોય. ઓકે, 12 ± 4 હોય, એના સોડિયમ માઇનસ શું કીધું ફોર્મ્યુલા, સોડિયમ માઇનસ ક્લોરાઇડ પ્લસ બાયકાર્બોનેટ. ઓકે, તો હગમાં વાત કરીએ તો હગમાંના કોસિસ બહુ મોટા MP है. ઇટ ઇઝ હાઈ એનાઇન ગેપ મેટાબોલિક એસિડોસિસ, એક્સટ્રેન્સિક એસિડ ઇન્જેક્શન ઓર ઇન્ટ્રેન્સિક એસિડ પ્રોડક્શન. ઓકે, એક્સટ્રેન્સિક એસિડ ઇન્જેક્શન અથવા ઇન્ટ્રેન્સિક એસિડ પ્રોડક્શન હોય હગમાં. ઓકે, એસોસિએટેડ ક્લુ કયા, તો ડ્રગ ઇન્જેક્શન હોય તો સેલિસિલેટ, એમાં શું હોય રેસ્પાયરેટરી એલ્કેલોસિસ પ્લસ હગમાં વિચારવાનું, રેસ્પાયરેટરી એલ્કેલોસિસ પ્લસ હગમાં, એલ્કેલોસિસ હગમાં ડ્રગ ઇન્જેક્શન. ઓકે, પછી કીધું હાઇપોપરફ્યુઝન, ઇફ સે હાઇપોપરફ્યુઝન દેટ ઇઝ ઇન્ક્રીઝ સીરમ લેક્ટિક એસિડોસિસ, તો હાઇપોપરફ્યુઝન કે તો લેક્ટિક એસિડોસિસ. પછી રિનલ ફેલિયર કે દેટ ઇઝ બ્લડ યુરિયા નાઇટ્રોજન વધારે છે. ઓકે, તો યુરેમિયા, રિનલ ફેલિયર કે BUN વધારે, યુરેમિયા. ઓકે, હાઇપરગ્લાઇસેમિયા કે તો યુરિન એન્ડ સીરમ કેટોન્સ. ઓકે, યુરિન અને સીરમ કીટોન્સ તો ડીકે. હાઇપરગ્લાઇસેમિયા કે
તો ડીકે. ઓકે, હગમાં આરે. ઓકે, તો હગમાં આરે ડ્રગ ઇન્જેક્શન સેલિસિલેટ, ડ્રગ હગમાં આરે હાઇપોપરફ્યુઝન, સિરમ લેક્ટિક એસિડોસિસ, હગમાં આરે રિનલ ફેલિયર તો યુરેમિયા, હગમાં આરે હાઇપરગ્લાઇસેમિયા તો ડીકે, હગમાં આરે ઓસ્મોલ ગેપ જોવાનો અને ઓસ્મોલ ગેપમાં મિથેનોલ દેખાય દેટ ઇઝ હુચ સ્ટ્રેટેજી અને ફોર્મિક એસિડ રેટિનોઇક એસિડ રેટિનોટોક્સિક. ઓકે, મિથેનોલ હોય તો હુચ ટ્રેજેડી રેટિનોટોક્સિક, ફોર્મિક એસિડ રેટિનોટોક્સિક અને ઇથાઇલિન ગ્લાયકોન કે દેટ ઇઝ કેલ્શિયમ ઓક્ઝેલેટ ક્રિસ્ટલ એન્ટીફ્રીઝ એન્ટીડોટ આપશું ફોમેપિસોલ. તો ઇથાઇલિન ગ્લાયકોલ વાળો પૂછાણો તો ઇટ ઇઝ કેલ્શિયમ ઓક્ઝેલેટ ક્રિસ્ટલ એન્ટીફ્રીઝ. ઓકે, કેલ્શિયમ ઓક્ઝેલેટ એન્ટીફ્રીઝ. પછી નગમાની વાત કરીએ નોર્મલ એનાઇન ગેપ, તો એના કોઝ કયા હતા? એના છે આપણે રિનલ ટ્યુબ્યુલર એસિડોસિસ યુરિન એન્ટીજન પોઝિટિવ, ડાયરિયા યુરિન એન્ટીજન નેગેટિવ, કાર્બોનિક એનાઇડ્રેઝ ઇન્ડિમેટર અને યુરેટ્રલ ડાયવર્જન. ઓકે, તો એના કયા? તો આર્યા ઈ દેટ ઇઝ રિનલ ટ્યુબ્યુલર એસિડોસિસ. ઓકે, પછી ડાયરિયા, કાર્બોનિક એનાઇડ્રેઝ ઇનિબિટર અને યુરેટ્રલ ડાયવર્જન ઇલિયલ લૂપ. ઓકે, યુરેટરલ. ઓકે, ઇટ ઇઝ નગમા લોસ ઓફ બાયકાર્બોનેટ, લોસ ઓફ બાયકાર્બોનેટ. ઓકે, આ તો વિન્ટર ગ્રેન ફોર્મ્યુલા છે તો જોઈએ. ઓકે, વી હેવ ડન.